सब्सक्राइब करो आ चैनल ने। साक्षी, विल यू बी माय वैलेंटाइन? यस, फॉर माय होल लाइफ, सात जन्म मन। મેં તો આજે એટલી સરસ કથા કરાવડાવી, આલો પ્રસાદ ખાઓ। એટલે તે પાછી કથા કરાવી? હા, તું ગમે તેટલી કથા કરાવ, ગમે તેટલી માનતા માન, ઉપરવાળો તારું નહીં સાંભળે। એમ? હા, તો કોનું સાંભળશે? તમારી સની લીઓ? અરે તો સેના હિસાબ ટાણે સની લીઓની ને અંદર ઘૂસડે છે? આજો અમારા હિસાબમાં બધા લોચા થઈ ગયા। તે આખો દાડો એક ની એક પાસબુક અને કેલ્ક્યુલેટર લઈને હિસાબ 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 કર્યા કરો છો? ક્યારેક કોઈને પાંચ પૈસા પણ આલ્યા છે તમે? તે સેના આલુ, નાના તે સેના આલુ, કોને જોરાયું તું આ પૈસા કમાતા? મને। આખી જિંદગી વૈતરું કરી કરીને બધું ભેગું કર્યું છે। અરે આકો, સરકારી બેંકમાં નોકરી હતી અને બચત કરવી એ મારો સ્વભાવ, માટે બાકી આ તારા બંને દીકરાઓનું હાલે ને, તો આપણને બંનેને ભદ્રના મંદિરની બહાર બેહાડીને ભીખ મંગાવે। જો હવે કહું છું પાછા શરૂ નહીં થઈ જતા। શરૂ ન થાવ તો શું કરું? આ તેજ તારા બંને દીકરાઓનું ઉપરાણું લઈ લઈને એમને બગાડ્યા છે। હવે શાંતિ રાખો ને તમે। શેઠાણી, શેઠ આ શાંતિને રાખશે તો તમારું શું થશે ભૂત? બસ હવે એ શાંતિ હું તને રાખવાની વાત નથી કરતી, આ તારા શેઠના મનની શાંતિની વાત કરું છું। અરે મને મનની શાંતિ તો મળતી નથી, એટલે મારે તો જે શાંતિ મળે એનાથી કામ ચલાવવું પડે ને। મિસઅન્ડરસ્ટેન્ડિંગ। અરે આના કરતા તો તારી આ શાંતિ રજા પર હોય એ સારું, કારણ વગર ગેરસમજણ તો ન થાય। અચ્છા જવા દો, એ બધું છોડો ને સાંભળો। આજે છે ને મારા કથાવાળા મહારાજે મારી પાસે માનતા લેવડાવી છે કે હે માતાજી, મારા બે દીકરાઓ ઠેકાણે પડી જશે ને તો ચાર વાર દિવસમાં પાવાગઢ ચડશો તમે। આ ભલી થાય તારી આ કથા કરવા વાળા મહારાજ ની, એને શું છે? એને તો ત્યાં બેઠા બેઠા કથામાં ફક્ત બોલવાનું છે, પથારી અમારી ફેરવવાની। અત્યારથી પથારી કરો, હજુ તો જમવાનું નહીં બાકી। એક બાજુ આ મારા માટે પાવાગઢ ચડવાની માનતા રાખે છે અને બીજી બાજુ તું ચાલુ ગાડીએ ચડે છે, ચડી જવાય છે, એમાં શું છે? તારે ખાલી બોલવાનું છે, કરવાનું મારે છે। અરે આ પેલા તારી શેઠાણીએ માનતા માની હતી, ત્યારે હું બે વાર પાવાગઢ ચડ્યો તો એમાં ને એમાં ઓલા બે નાલાયકો નીચે ઉતરી આવ્યા। અરે કોકી, આ માનતા બાંધતા માનવાનું રેવા દે, હવે મારી ઉંમર થઈ, મારાથી ન ચડી શકાય, હાંફી જવાય છે। તું શેની ખોટા ખોટા એક્સપ્રેશન આપે છે? હું પાવાગઢ ચડવાની વાત કરું છું, ખબર છે શેઠ? હાજી તમે કઈ ઘરડા નથી થયા, ચાર વાર ચડો એમ છો, બોલો કંપની આપે। હું નથી બોલ્યો, એ બોલી શાંતિ, શેઠની કોફી પીવાઈ ગયો ને તો કપ અંદર લઈ જા ને અંદર જઈને રસોઈ બનાવ। એક મિનિટ બસ કરો ને બાપા, બહુ ગરમ છે। હું તારા શેઠ માટે પાવાગઢના પગથિયા ચડવાની વાત કરું છું, ખબર છે મને? હું કઈ બીજું નથી સમજી, જુઓ જુઓ જુઓ। એક વાત કહું, હા આપણી શાંતિ છે ને એ જરૂર ગયા ભવમાં કોઈ ડબલ મીનિંગ નાટકોની હિરોઈન હશે। હા, અને તમે નાટકના હીરો, એવા મારા નસીબ ક્યાં? લા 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 લા, વાહ મારા કાના વાહ, કેમ છે તું? ચાનું બિલાલવું નહીં ને ચા ઠોક ઠોક કરવી છે બે, ચાલ આયરો આ ચા જે રજવાડી ચા બનાવું છું, આ તમારી જેમ રજવાડી શોખ નહીં રાખતા, હે સમજ્યા? નહીં નાખું, રેવા દે ને ભાઈ, લાય ભાઈ લાય ચા લાય, ₹1,00,000 આપ ને, બસ તો બે આપ,
અરે 2 લાખ શું માંગવા હોય તો 4-5 કરોડ માંગ ને ભાઈ. 2-4 કરોડ તો એમ બોલે જાણે 2-4 લખોટા આપવાનો. હા એટલે ભાઈ તું તો બંબાણી ના પહેલા ખોડાનો છે ભાઈ તો. એ ભાઈ આ તો અમદાવાદ છે, બધું જ પોસિબલ છે સમજો. લે પકડ. એ કાર્ડ ની વાત કરું છું, એમાં એડ્રેસ છે અને આ એડ્રેસ પર પહોંચી જજો, તમારું કામ બધું જ થઈ જશે સમજો. પણ આ છે કોણ? અરે એક ટીચર હતો, અત્યારે ફાઇનાન્સર છે, મોટો ફાઇનાન્સર બની ગયો છે. અમને રૂપિયા કેમ આપશે તે લપોટો? તમારે ખાલી નામ જ દેવાનું, મનુ માકડ મોકલ્યો છે. મનુ માકા. લે બચો બરો બનાવી યાર. ભાઈ ઉભા રહો, ક્યાં જાવ છો? કાડ આપ. હા જો. ઓ તમને માકડા એ મોકલ્યા છે? એ નહીં, મનુ માકડ કે એ તું જાને ભી અને સાહેબ ને મોકલ. ચલ ભલે, તો અહીં જ ઉભા રહેજો, હું મારા સાહેબ ને મળીને આવું છું. સાહેબ ને મળ. જાઓ, તમને સાહેબ બોલાવે અંદર. અરે શું તારા ફ્રેન્ડ નો પાવર છે? હા અલે કસો વાંધો નહીં, તું તારા લઈ જા. બસ બસ હવે આમ રોરો ના કર. અરે ટેન્શન નહીં લેવાનું, લેતો જા લેતો જા, તું તારા અહીંયા આવીને લઈ જા. સાહેબ તમે તમે લોકો અહીંયા શું કરો છો? અરે સાહેબ અમને મનુ માકડે મોકલ્યા છે તમારી જોડે પૈસા લેવા. પૈસા લેવા? હા ચાલ હવે હાલતી નો થા, હાલતી નો થા, ના જોયો મોટો પૈસા વાળો. સાહેબ તમે તો ઇજ્જત નો કચરો કરો છો. ઓ ઇજ્જત ની દુકાન, આ તારો બાપ તારી ઇજ્જત નથી કરતો તો હું શું કરવાનો? હે ના જોયે તો મોટી ઇજ્જત વાળી કરું? કરું તારા બાપાને ફોન કરું કે મારી પાસે પૈસા લેવા માટે આવ્યો છે? હે અલે અલે સાહેબ આવું કરવાનું? હમણાં તો ફોન ઉપર પેલા જોડે 1 કરોડ આલવાની વાત કરતા હતા તમે. તો ભાઈ એ એનો બંગલો ગીરવે મૂકે છે એટલા આલું છું, તું પણ મૂક તારો બંગલો ગીરવે, હું પણ આપું તને. અરે સાહેબ સાહેબ અમને 1 કરોડ નથી જોતા, અમને તો ફક્ત 1 લાખ ની જરૂર છે. બસ 1 લાખ? એક લાખ? એક વાત કહું, તમે બંને કમાલ છો. તમને 1 લાખ રૂપિયા આપીને શું મારે ફસવ છે? હળાવ, તમે બંને ફ્રોડ છો. મારા કપાળ ઉપર કઈ લખ્યું છે? પંચાયત? હે લખ્યું છે ને સાહેબ? શું? અરે શું કરે છે તું? જે પણ છે પણ આપણો તો સાહેબ જ છે. ના સાહેબ, આ તમારા માથા પર ચૂ એટલે ચુન્ની લાલ લખેલું છે. હા હા, એ યુવરાજ તારા જોડે સાહેબનો મમતા મેડમ જોડેનો વિડિયો ક્લિપ છે, MMS દેખાડ તો. અચ્છા પેલું સાહેબ મમતા મેડમ ના દબાવે છે? અરે શું બોલે તો? ના ના ના, એવી રીતે ના કહેવાય, પગ દબાવે છે એમ કહેવાય. અચ્છા તો એને પગ કહેવાય? હા યુવરાજ એને પગ જ કહેવાય, પણ ધીમે ધીમે બોલ. સાહેબ ની ધર્મપત્ની સાંભળી લે તો એમને હાર્ટ એટેક આવી જશે. આવા ખોટા ખોટા વિડીયો ની વાતો નહીં કરવાની મારી સામે. તમારા વિડીયો મમતા મેડમ જોડે છે, બધું મળીને બહુ રોમેન્ટિક છે. આવું બધું છે યુવરાજ? એ સાહેબ નું બીપી વધી જશે યાર. અરે ના રે યુવરાજ, સાહેબ ને અને મમતા મેડમ નું બીપી વધી જાય એવો વિડીયો છે મારી જોડે. સાહેબ એક વાત કહું, અમને નહોતી ખબર કે તમે આટલા મોટા માણસ થઈ જશો, તમારો વિડીયો આજે કામ આવી જશે. વિડીયો યુવરાજ, વિડીયો. તારે તારે 1 લાખ ની જરૂર છે ને? 1 લાખ? હા 2 લાખ? એ યુવરાજ જો દોસ્ત, સાહેબ ના ધર્મપત્ની અહીંયા જ છે. ભાભી આપું છું, આપું છું, આપું. લે હા બસ 2 લાખ, પણ પેલા બધા વિડીયો ડિલીટ કરી નાખજો.